તમે જુઓ છો માર્કેટના ટ્રેન્ડને, અત્યારે આજે જોઈ રહ્યા છે કે જે વીકની શરૂઆત થઈ છે એક થોડી નરમાશ ભરી થઈ છે, જો કે બ્રોડર માર્કેટ્સમાં ખરીદી ચાલી રહી છે. તમને શું લાગે છે કઈ રીતના આગળ જતા ટ્રેડ બનતો દેખાઈ રહ્યો છે? આ વીકમાં શું સ્ટ્રેટેજી રાખવી જોઈએ? ગુડ આફ્ટરનૂન પ્રીતિ. વેલ આઈ ગેસ આઈ થિંક અત્યારે કદાચ આ વખતે બુધવારે માર્કેટની અંદર રજા હોવાને કારણે રોલઓવરનો પ્રોસેસ જે છે તેની ઇમ્પેક્ટ કદાચ તમને થોડીક માર્કેટમાં અત્યારે વધારે દેખાઈ રહી છે, બીકોઝ થર્સડે બિંગ ધ લાસ્ટ ડે ઓફ ધ મંથ એક્સપાયરી ડે છે. તો એને કારણે જે મેઇનલાઇન સ્ટોક્સ છે તેની અંદર રોલ ઓવર ઇફેક્ટ આપણે અત્યારના તારીખમાં કદાચ એક્સપિરિયન્સ કરી રહ્યા છે. અને one of the reasons for which I think some of these counters are remaining soft is because of the process of rollover which is continuing. Leave aside the technical aspect of the market. જે ફંડામેન્ટલ આસ્પેક્ટ ઓફ ધ માર્કેટ છે તેની અંદર જે મેઇનલાઇન સ્ટોક્સ છે તેની અંદર જે ભાવ વધવા જોઈએ એ કમ્પેરેટિવલી ઓછા વધ્યા છે, જેના કરતા વધારે આઈ થિંક ધ માર્કેટ હેઝ મૂવ્ડ અપ ઇન લાસ્ટ 2 months, પ્રોબેબલી આઈ થિંક ફ્રોમ મે જૂન અને અત્યારના પીરિયડ સુધીમાં અત્યારે આપણે જે માર્કેટમાં જે રાઇઝ જોયો છે એ મિડ કેપની અંદર આપણે વધારે જોયો છે. મારું એવું માનવું છે કે કદાચ મિડ કેપ્સ હેવ બીકમ સ્લાઇટલી એક્સપેન્સિવ, અને એને કારણે જે HNI ટ્રેડર્સ જે લોકોએ મિડ કેપમાં પોઝિશન લીધી હતી એ લોકો કદાચ થોડું પ્રોફિટ બુક કરી અને મેઇન લાઇન સ્ટોક તરફ શિફ્ટ થવાનું ચાલુ થાય એ પ્રક્રિયા આપણે જોઈ શકશું હવે આ ટાઈમની અંદર. તો કદાચ માર્કેટ એના ટેકનિકલ એડજસ્ટમેન્ટ્સમાંથી અત્યારે પસાર થઈ રહ્યું છે એવું એક સાદી ભાષામાં કહી શકાય, for the benefit of investors. In my viewpoint, correction is a best opportunity. કોઈ બી કારણસર ડીપ કરેક્શન આવે કોઈ બી સ્ટોકની અંદર જ્યાં ફંડામેન્ટલ સ્ટ્રોંગ રહેતા હોય તો એ બાઇંગ માટેનો સૌથી સારામાં સારો સમય રહેવો જોઈએ એવું મારું માનવું છે. તો અત્યારના પીરિયડ પછી તમને શું લાગે છે દેવેનભાઈ, હુ વિલ લીડ? શું મેઇનલેન્ડ સ્ટોક્સ વુડ લીડ ધ માર્કેટ? શું બ્રોડર માર્કેટ્સમાં મિડ કેપ ને સ્મોલ કેપ શું લીડ કરશે કે બેન્કિંગ સેક્ટર લીડ કરશે? So my preference would be the larger cap stocks should be leading now from here onwards. કારણ કે એક એ લોકોનું પાર્ટિસિપેશન કમ્પેરેટિવલી ઓછું રહ્યું છે. બીજી તરફ એ લોકો એ કંપની લાર્જ કેપ કંપનીઝના ફંડામેન્ટલ્સ આર રિમેનિંગ એબ્સોલ્યુટલી સ્ટ્રોંગ એન્ડ કન્વિન્સિંગ. તમે સ્ટાર્ટિંગ ફ્રોમ HUL તમે જુઓ કે તમે ITC જુઓ અથવા જે કન્ઝમ્પશનની સાથે સ્ટોરી જે સંકળાયેલી છે કે તમે ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગમાં કંપનીઝ ઇન ઓટોમોબાઈલ સેક્ટર જેવો છે, જે ટાટા મોટર્સ છે, અશોક લેલેન્ડ છે, એ બિઝનેસની અંદર આઈ થિંક કન્ઝમ્પશન સાથે સ્ટોરી આખી બિલ્ડ થયેલી છે. અને એની સાથે સાથે તમે જે સેક્ટર અત્યાર સુધીમાં નિગ્લેક્ટેડ હતા, પર્ટિક્યુલરલી ટેકનોલોજી રિલેટેડ બિઝનેસ, જેને કદાચ માર્કેટ એટલું બધું પ્રેફરન્સ નતું આપતું, એમાં પણ કદાચ થોડું ઘણું આ નીચેના ભાવે હવે બાઇંગ ઇમર્જ થવાના ચાન્સીસ વધારે દેખાતા જાય છે. તો in my viewpoint, I think some of the select pockets, I think, are definitely looking steady to growth oriented. બેન્કિંગ ક્ષેત્રની અંદર મારું એવું માનવું છે કે જે NBFC કંપની છે, પર્ટિક્યુલરલી હાઉસિંગ ફાઇનાન્સ અને કન્ઝ્યુમર ફાઇનાન્સની કંપનીઓ છે, એમાં જે રીતનો ક્રેડિટ ગ્રોથ આપણે જોઈ રહ્યા છે એના બેસિસ પરથી એવું દેખાય છે કે કદાચ બેન્કિંગ ક્ષેત્રની અંદર એક બાઇંગ ફરીથી ઇમર્જ થવું જોઈએ, because of also the fact that corporate sector ના લેન્ડિંગ પણ મોટે ભાગેની બેંકો તરફથી વધીને આવી રહ્યા છે, એમાં ગ્રોથ મોટો દેખાય છે. સો બોથ રિટેલ સેક્ટર લેન્ડિંગ એઝ વેલ એઝ કોર્પોરેટ સેક્ટર લેન્ડિંગ બંને બુકની અંદર ગ્રોથ આવવાની જગ્યા મોટી થતી જાય છે. સો આઈ વુડ થિંક that sector also should be rising in a systematic manner going forward. અને કમ રેન્સ જે શરૂઆત થઈ ગઈ છે હવે ભારતમાં જે રીતે સ્પ્રેડ થઈ રહ્યું છે, મોન્સૂન ઓફકોર્સ ઘણી રાહત દેખાડી જે આપણે જોવી પડી, પણ હવે થોડું મે બી કદાચ આપણને ટેન્શન ઇઝ થતું દેખાશે. શું લાગે છે કે આ એક ફેક્ટર પણ હવે હેલ્પ કરશે, જે ક્રેડિટ ઓફટેક હોય કે ડિમાન્ડ હોય કે જે પબ્લિકનું સ્પેન્ડિંગ હોય એ પણ એક તમને એક પુશ આપશે? FMCG હોય કે ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગમાં જે આપણે ઓલરેડી એમાં તો ગ્રોથ જોયો છે, શું વધારે આપણે એમાં અહીંયા પુશ થતા આવતા જોઈ શકીએ છીએ? તો ડિમાન્ડ જનરેટ થવાના કારણોની અંદર આપણે પહેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરેલી અને આઈ થિંક દેટ ઇઝ બીંગ પ્લેઇંગ આઉટ વેલ. આપણે ઇન્ડસ્ટ્રીની પણ વાત કરી હતી, જે PLI સ્કીમ્સ હતી, આઈ થિંક ફંડ્સ ઇન્વેસ્ટ થઈ રહ્યા છે અને આઈ થિંક દેટ ઇઝ ઓલ્સો પ્લેઇંગ આઉટ વેલ. નાઉ વી આર ટોકિંગ અબાઉટ ઇન્વેસ્ટમેન્ટ કમિંગ થ્રુ એગ્રીકલ્ચર સેક્ટર, બીકોઝ એગ્રીકલ્ચર સેક્ટરની અંદર
આ ક્રોપ સિઝન સ્ટાર્ટ થાય છે, આઈ થિંક કલ્ટિવેશન સિઝન સ્ટાર્ટ થાય છે, અને 3 મહિના પછી જ્યારે પાક આવવાનો સ્ટાર્ટ થાય એ સમયે આઈ થિંક યુ આર લાઇકલી ટુ સી ધ બેનિફિટ રીચિંગ ઇન ધ હેન્ડ્સ ઓફ માસીસ. તો મારું પોતાને કેવું માનવું છે કે એગ્રીકલ્ચર સેક્ટર પર પણ વરસાદની કૃપાથી સારો ક્રોપ પ્રોડ્યુસ થાય અને એના પછી જે આઉટપુટ આવે તો 3 સેક્ટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇન્ડસ્ટ્રી એન્ડ એગ્રીકલ્ચર અલોંગ વિથ સર્વિસીસ એ 4 જગ્યાએ જો ઓવરઓલ પૈસા લોકોના હાથમાં સિસ્ટમેટિકલી આવતા જાય તો મારું એવું માનવું છે કે સેકન્ડ હાફ ઓફ ધ ફાઇનાન્શિયલ યર would remain relatively more stronger than what we have seen earlier. સો આપણે અગર ડિવાઈડ કરવું હોય દેવેનભાઈ તો તમને વધારે પ્રોમિસિંગ શું લાગે છે, B2B કે B2C? ડિપેન્ડ્સ. આઈ થિંક સપોઝ આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જોઈએ તો B2B ને તમારે વધારે પ્રાધાન્ય આપવું પડશે, અને જો તમારે કન્ઝમ્પશનને જોવા જઈએ તો આઈ થિંક કદાચ તમારે B2C સેક્ટર પર વધારે ફોકસ કરવું પડશે. So from a perspective of looking at overall growth, I would rather like to see કે કંપનીઓની પાસે બંને સેગમેન્ટ પાવરફુલ હોવા જોઈએ, B2B એઝ વેલ એઝ B2C. આજે સપોઝ FMCG કંપનીની વાત કરીએ કે હિન્દુસ્તાન લીવર જેવી કંપની છે તો એ લોકો B2B ફોર્મેટની અંદર કઈ ટાઈપના ચેન્જીસ લાવી રહ્યા છે. એ લોકો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના મોડથી ડિસ્ટ્રીબ્યુશનની પોતાની સ્ટ્રેન્થ છે કે કસ્ટમર સુધી પ્રોડક્ટ પહોંચાડવાની પોતાની સ્ટ્રેન્થ છે એના પર એ લોકો વધારે ફોકસ કરી રહ્યા છે. સો દેટ ઇઝ અ B2B સેગમેન્ટ ફોકસ, બટ અલ્ટિમેટલી બેનિફિટ ઇઝ ગોઈંગ ટુ ધ B2C લેવલ કે જ્યાં આગળ કસ્ટમરને પોતાના ડિસ્ક્રિશનરી સ્પેન્ડ માટે જે પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ છે તે કંપની સિસ્ટમેટિકલી ઇન અ ગિવન પીરિયડ સપ્લાય કરી શકે છે. સે ફોર એક્ઝામ્પલ તહેવારની સિઝનની અંદર સર્ટન પ્રોડક્ટ્સ આર રિક્વાયર્ડ થ્રુ ધ યુઝ ઓફ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. ઇફ દે કેન પ્રિડિક્ટ ધ ડિમાન્ડ વેલ, that means I think the customer will get those products whenever he wants it, without which I think the company will not even produce it. So એને કારણે કંપનીનું એક બેલેન્સ શીટ પણ સ્ટ્રોંગ થાય અને એટ ધ સેમ ટાઈમ ડિસ્ટ્રીબ્યુશન પણ સ્ટ્રોંગ થાય. So in my viewpoint, technology has to be best used for B2B as well as for B2C purpose. And those companies જે લોકો સક્સેસફુલી આ ટેકનોલોજી યુઝ કરીને ગ્રો થઈ રહ્યા છે એ લોકો માટે કદાચ આવનારો સમય વધારે સુરક્ષિત હશે એવું માનીને ચાલીએ. એબ્સોલ્યુટલી, અને ટેકનોલોજી ઇઝ ધ થિંગ ગોઈંગ ફોરવર્ડ, અને એ જ આપણે ઘણી બધી ડીલ્સ થતા જોઈ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી US ટ્રીપ પર હતા. શું ટેક અવેઝ તમે લો છો એમની ટ્રીપથી? કારણ કે ઘણી બધું કામ આપણે ડિફેન્સ ટેકનોલોજી હોય, ટ્રેડ એન્ડ બિઝનેસ ઓફકોર્સ, સેમિકન્ડક્ટરમાં આપણે જોઈ રહ્યા છીએ. એઝ અ ઇન્વેસ્ટર આપણે શું ટેક અવેઝ લેવા જોઈએ એમની ટ્રીપથી? એક તો આઈ થિંક સૌથી મોટો બદલાવ તો એ દેખાઈ રહ્યો છે કે અમેરિકાના જે બિઝનેસમેન છે એ લોકોને ઇન્ડિયામાં આવવા માટે એક ફોમો ફેક્ટર ઉભો થયો છે. એક સૌથી મોટો બદલાવ મારા હિસાબે આઈ થિંક દેખાઈ રહ્યો છે. પછી એ એમેઝોન જ્યારે $15 બિલિયન એનાઉન્સ કરે ઇન્વેસ્ટ કરવા માટે, કે પછી GE હોય કે જે લોકો HAL સાથેના ટાઈઅપ માટે નવા પૈસા રોકવાની વાત કરે. સો each and every businessman in USA is basically wanting to put more money in India. કારણ કે India is basically now leading the pack as far as the digital growth economy is concerned. તો મારું એવું માનવું છે કે આઈ થિંક દરેકે દરેક કંપનીઓ ત્યાં આગળથી નવા ફંડ્સ લાવી રહ્યા છે. એટલે એક સૌથી પહેલો બદલાવ એ દેખાય છે. બીજો બદલાવ અથવા જે કી ટેકઅવેઝની આપણે વાત કરીએ છીએ ત્યાં આગળ જે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે એની અંદર ડિફેન્સ ઇન્ક્લુડેડ, એ દરેક કંપનીઓ ઇન્ડિયા તરફ વધારે ફેવરેબલ આઈ રાખીને આઈ થિંક ઇન્વેસ્ટમેન્ટ માટે આવી રહ્યા છે. આપણે એક ડિફેન્સની વાત કરી કે જેમાં ઓફસેટ ક્લોઝને કારણે જે ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ કરવાનું છે તેની અંદર મેજર કંપનીઓ પોતાના ગ્રોથ માટે આવનારા 10 વર્ષના પ્લાનિંગ સાથે ઇન્ડિયામાં એન્ટર થઈ રહી છે. So this is, I think, one of the very strong point which I see it. Similarly, I think India પાસેથી major countries, they are now trying to buy India's digital stack. જે UPI based payment છે કે ONDC based, I think, e-commerce સેગમેન્ટ છે, એ સેગમેન્ટની અંદર major countries are now lining up for buying this particular technology blueprint અથવા framework from India. તો એ બી એક મને એવું દેખાય છે કે આઈ થિંક બદલાવ ફેક્ટર છે. એટલે કદાચ આપણે ડાયરેક્ટ રિલેશનશિપની વાત કરીએ તો આઈ થિંક અમુક નવા બિઝનેસીસ માટે તો સારો ટાઈમ છે જ, પણ એટ ધ સેમ ટાઈમ ઇન્ડિયા તરફથી ટેકનોલોજી ટ્રાન્સફર આપવા માટેનો પણ સરસ મજાનો ટાઈમ સેટ થઈ રહ્યો છે. તો મે બી યુ વિલ સી મલ્ટિપલ બેનિફિટ્સ ગોઈંગ ફોરવર્ડ ઇન કમિંગ યર્સ.
So looking at whatever the changes we are, experiencing, જે રીતે ગ્લોબલ ઇન્ટરેસ્ટ હવે ઇન્ડિયામાં વધતો આપણે દેખાઈ રહ્યો છે, જે લોંગ ટાઈમ બેક આવવો જોઈતો હતો પણ નેવર સો લેટ. કઈ રીતના એઝ અ ડોમેસ્ટિક ઇન્વેસ્ટર આપણો પોર્ટફોલિયો હવે કેવો દેખાવો જોઈએ? શું તમે જોઈ રહ્યા છો કે હવે એક ટેકનોલોજી તરફ આપણે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? ક્યાં આપણે પહેલી એક મૂવમેન્ટ જોઈ શકીએ છીએ? So it is a little difficult proposition actually. I think કે કોની અંદર સૌથી વધારે પ્રાયોરિટી આપવી એનું એક કારણ છે કે આઈ થિંક ઓવરઓલ ગ્રોથ જ્યારે ઇકોનોમીમાં બધે જ સેક્ટરમાંથી દેખાતો હોય તો એ આઈ થિંક કદાચ એકને પ્રાયોરિટી આપીને બીજાને મિસ કરવાનું કાર્ય આપણે કરવા માટેનો કદાચ પ્રયત્ન નહીં કરવો જોઈએ. એનું કારણ છે કે ઇકોનોમીની અંદર ગવર્મેન્ટના પોતાના ફાઇનાન્સીસ સ્ટ્રોંગ થતા જાય છે, એને કારણે લોકો સ્પેન્ડ કરી રહ્યા છે. તમે ટેક્સ કલેક્શન જુઓ, જીએસટી છે, ડાયરેક્ટ ટેક્સ છે, એને કારણે લોકો પોતે સ્પેન્ડ કરવા માટેની વધારે ક્ષમતા ધરાવી રહ્યા છે. બીજી તરફ કોર્પોરેટ્સની અંદર ડિમાન્ડ સિનારિયો મજબૂત હોવાને કારણે એ લોકો પણ સ્પેન્ડ કરી રહ્યા છે અને આઈ થિંક ધ ઇકોનોમી ઇઝ ફાયરિંગ ઓન ઓલ સિલિન્ડર્સ. બીજી તરફ કન્ઝ્યુમર જે છે એના હાથમાં પણ પૈસા મોટા આવી રહ્યા છે એટલે એ પણ સ્પેન્ડ કરી રહ્યો છે અને રિટેલ બૂસ્ટ મળી રહ્યો છે. મારું એક એવું માનવું છે કે જ્યારે ત્રણ સેગમેન્ટમાંથી મોટા પૈસા ખર્ચાતા હોય, કન્ઝ્યુમર સેગમેન્ટ, ઇન્ડસ્ટ્રીયલ સેગમેન્ટ અને ગવર્મેન્ટ, એ ત્રણ જગ્યાથી જો મોટા પૈસા ખર્ચાતા હોય તો તમારી પોર્ટફોલિયો બિલ્ડ કરવાની જે સ્ટ્રેટેજી હોવી જોઈએ એ સ્ટ્રેટેજીની અંદર આઈ થિંક અ મિક્સ ઓફ ઓલ થ્રી વિલ હેવ ટુ બી અરાઇવ્ડ એટ એન્ડ નોટ વન ઓવર અનધર. એક પોઈન્ટ ધ્યાનમાં રાખીએ. એની અંદર કદાચ સેક્ટર સિલેક્ટ કરવાના આવે તો ડિસ્ક્રિશનરી કન્ઝમ્પશનની અંદર ધ પ્રેફરન્સ ફ્રોમ અવર સાઇડ વુડ બી ધી ઓટો એન્ડ ઓટો એન્સિલરી, કે જ્યાં આગળ અમને લોકોને થોડું આવનારા 3 થી 5 વર્ષ માટે ડિમાન્ડ સિનેરિયો મજબૂત દેખાય છે. જ્યાં આગળ ફાઇનાન્સિંગ સેક્ટર છે ત્યાં આગળ કોર્પોરેટ બેંક્સ, રિટેલ એનબીએફસી અને હાઉસિંગ ફાઇનાન્સ એનબીએફસી, કે જ્યાં આગળ અમને ગ્રોથ સિનારિયો મોટો થતો દેખાય છે. ટેકનોલોજી બેઝ કંપનીઓ છે કે જે લોકો મિડ ટિયર સેગમેન્ટની અંદર નિશ સેગમેન્ટમાં ઓપરેટ કરી રહ્યા છે એ લોકો માટેનો કદાચ ટાઈમ અમને લોકો વધારે સુરક્ષિત અને સારો દેખાઈ રહ્યો છે. સો આઈ થિંક ઇન ડિફરન્ટ પોકેટ્સ વી ફાઇન્ડ ધેટ ઓપોર્ચ્યુનિટીઝ આર અરાઉન્ડ. અને જે રીતે રિન્યુએબલના સેગમેન્ટની અંદર પણ નવું ઇન્વેસ્ટમેન્ટ અહીંયાથી ફ્રક્ટિફાય થાય છે એને જોતા કદી આખી ઇકોસિસ્ટમ પૂરેપૂરી ઊભી થતી એવું દેખાઈ રહ્યું છે. સો બીકોઝ ઓફ ધેટ વી વિલ ઓલ્સો બી સીઈંગ સમ ઇમર્જન્સ ઓફ સમ ઓફ ધ ન્યૂ કંપનીઝ, તેને આપણે બહુ ક્લોઝલી મોનિટર કરવું પડશે અથવા જોઈ રહ્યા છે અમે લોકો. એ બધા સેક્ટર પર અમે લોકો એક નિશ ફોકસ રાખીને પોર્ટફોલિયો બિલ્ડ કરી રહ્યા છે. સો મે બી આઈ ગિવન અ લોંગ આન્સર ટુ યોર ક્વેશ્ચન, બટ આઈ બિલીવ ધેટ આઈ થિંક ધીસ ઇઝ રિક્વાયર્ડ ફોર the investors to know that there is no one cut. I think બંને જગ્યાથી તમારે સાથે જવું પડશે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે. એબ્સોલ્યુટલી.